અને માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાતચીત કરીશું એલિક્સર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે. દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને ટુ બિગિન વિથ એઝ યુઝ્યુઅલ, માર્કેટ હવે તમને ટ્રેન્ડ કેવો લાગે છે? શું તમને લાગે છે કે થોડા સેન્ટિમેન્ટ્સ સુધરી રહ્યા છે? પાછલા થોડા આપણે સેશન્સ જોયા છે, એક પોઝિટિવ કારોબાર થતાં આપણે થોડો જોયો છે. શું આ ટ્રેન્ડ જળવાયેલો રહેશે કે હજી પણ થોડું કોન્સોલિડેશન મૂડમાં માર્કેટ જઈ શકે છે? યા પ્રીતિ, ગુડ આફ્ટરનૂન અને હોલીની શુભકામનાએ. આ વખતે કન્ફ્યુઝન જરૂર છે. તમે દેખાડ્યું કે ગુજરાતમાં હોલી એ લોકો અત્યારે ઉજવે છે અને ગઈકાલે તમારે આપણી હોલી થઈ ગઈ. બટ એનીવે, કમિંગ ટુ માર્કેટ ટ્રેન્ડ, આઈ થિંક માર્કેટ ટ્રેન્ડ ધીરે ધીરે સારો એવો દેખાતો લાગે છે. પણ વેધર બોટમ બની ગયું કે નહીં, દેટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ સે. કારણ કે ફોર અ બોટમ ટુ બી ક્રિએટેડ વી નીડ રાઇઝિંગ ટોપ એન્ડ રાઇઝિંગ બોટમ ટાઈપ ઓફ ફોર્મેશન. અને જે પણ બોટમ્સ હોય એ કમ ટુ નો ઓનલી આફ્ટર અ ફ્યુ વીક્સ ઓર મંથ્સ કે એક સોલિડ બોટમ બન્યું છે. બટ યસ, ડેફિનેટલી સેન્ટિમેન્ટ થોડો સુધરી ગયો છે. એનું કારણ એ છે કે અડાની ગ્રુપ્સમાં જે ન્યૂઝ ફ્લો તો નેગેટિવ એ થોડો પોઝિટિવ આવતો ગયો છે. અને ત્યાં આગળ થોડી જે વેચવાલી આપણે જોઈતી એની સામે હવે થોડી તેજી દેખાય છે. અને ફ્રોમ ધ લોઝ અડાની સ્ટોક્સ આર ટ્રેડિંગ એટ હાયર લેવલ. સો એક થોડો કોન્ફિડન્સ પાછો બજારમાં આવી ગયો છે. ગ્લોબલ માર્કેટ્સ પણ સ્ટેબલ થઈ ગયા છે અને કદાચ એમ લાગે છે કે ત્યાં આગળ હવે જે ઇન્ટરેસ્ટ રેટ ટાઇટનિંગની સાયકલ છે એ સમાપ્ત થવા આવે છે. અને લાસ્ટ આઈ થિંક એફઆઈ નો ફ્લો થોડો પોઝિટિવ થઈ ગયો છે. ઓન મેની ડેઝ એ લોકોનો નંબર્સ માઇલ્ડલી પોઝિટિવ હોય છે, 200-400 કરોડનું લેણ હોય છે. સો દેટ ઓલ્સો આઈ થિંક ઇઝ વેરી પોઝિટિવ. અને ઓન ધ હોલ આઈ થિંક જે મોમેન્ટમ ઇન્ડિકેટર્સ છે એ હજી સારા આવી રહ્યા છે. જેમ કે જીએસટી કલેક્શન છે, ઓટોમોબાઈલ સેલ્સ છે, ઇન્સ્યોરન્સ પોલિસીનું પ્રીમિયમ છે. સો ઓલ ધોઝ મોમેન્ટમ ઇન્ડિકેટર્સ પણ સારા છે. એટલે આઈ થિંક વી કેન સે કે માર્કેટ પર વ્યૂ અમારો કન્સ્ટ્રક્ટિવલી પોઝિટિવ છે. અને થોડા હજી ટ્રેડિંગ સેશન્સ આવી રીતના જ સ્ટેબલ થી સ્લાઇટલી ઇન્ક્રીઝિંગ ઇન્ચિંગ અપ આવશે તો વી કેન સે દેટ મોર એન્ડ મોર બાઇંગ વિલ કમ એટ ધીઝ લેવલ્સ એઝ વેલ. એબ્સોલ્યુટલી. અને આપણે જોયું છે કે સેન્ટિમેન્ટ્સ કઈ રીતે પ્લે આઉટ થતાં આપણે માર્કેટમાં જોયા છે અને કઈ રીતે માર્કેટ પર એની અસર પણ પડી શકે છે. આપણે ક્લાસિક એક્ઝામ્પલ આપણે ઘણા બધા એક્ઝામ્પલ્સથી આપણે જોઈ રહ્યા છે. પણ કમિંગ ટુ અદાની ગ્રુપ, તમારા કઈ ટાઈપના હવે સેન્ટિમેન્ટ્સ રહેશે? માર્કેટના મે બી સેન્ટિમેન્ટ્સ એના લીધે સુધરી રહ્યા છે, જે રીતે એ લોકો ઓલ એફર્ટ, દે આર ઓલ આઉટ કે એમનું જે નામ છે જળવાઈ રહે. પણ કઈ રીતે તમે અદાની ગ્રુપ ઓફ સ્ટોક્સને જોઈ રહ્યા છો? See, Preeti, first of all, we don't track the Adani group of companies. So, એમના પર કમેન્ટ કરવું યોગ્ય નહીં હોય. All we can say is કે look at the prices, look at the volumes. અને ધારો કે અદાની સ્ટોક્સમાં બાઇંગ આવે છે અને સ્ટોક્સ વધે છે તો સાથે સાથે આપણું સેન્સેક્સ નિફ્ટી પણ વધે છે. એટલે એક જાતનું કોરિલેશન થઈ ગયું છે, કમ્પ્લીટ કોરિલેશન બિટવીન અદાની ગ્રુપ સ્ટોક્સ એન્ડ ધ માર્કેટ. અને આઈ થિંક જ્યાં સુધી અદાની ગ્રુપ ન્યૂઝમાં રહેશે ત્યાં સુધી આઈ થિંક ધીસ કોરિલેશન વિલ પરહેપ્સ રિમેઇન. અને જેમ જેમ જે અદાનીના ઇશ્યુઝ છે જેમ સોલ્વ થતા જાય છે, જેમ ઇટ વિલ મૂવ મોર ટુવર્ડ્સ ધ બેક પેजेस, આઈ થિંક બીજા જે અમુક સ્ટોક્સ છે, અમુક સેક્ટર્સ છે એ લોકો પર ફોકસ આવી જશે. અને એપ્રિલમાં તો આપણી મોટી અર્નિંગ સિઝન, એન્યુઅલ અર્નિંગ સિઝન ચાલુ થઈ જશે. And therefore, a lot of news flow will start from middle of April onwards, which is of course I think 5 weeks away. But until then, I think Adani Group, FII flows, global markets, એ બધું આપણા માર્કેટ પર એનો ખાસ અસર આવશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે પ્રોબ્લેમ છે આપણી માર્કેટ્સમાં, દેટ ઇઝ ઇન્ફ્લેશન એન્ડ ઇન્ટરેસ્ટ રેટ્સ. તો જે બધા જે સ્માર્ટ ઇન્વેસ્ટર્સ છે, જે એફઆઈ ઇન્વેસ્ટર્સ છે, લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે, એ લોકોનું ફોકસ તો ત્યાં જ છે કે ક્યારે આપણને ઇન્ડિકેટર આવે કે ઇન્ફ્લેશનનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે અને બેંક ઇન્ટરેસ્ટ રેટ વધારશે નહીં. એન્ડ એ પોઈન્ટ વિલ બી ધી ઇન્ફ્લેક્શન પોઈન્ટ ફોર ધ માર્કેટ ટુ ગો અપ. એબ્સોલ્યુટલી. પણ દીપન, એવું આપણે પહેલાં એમ કહેતા હતા કે આપણે ઇન્ડિયામાં આપણે ઇન્ફ્લેશનની બહુ ચિંતાની જરૂર નથી, કારણ કે વી આર ઇન અ બેટર પોઝિશન. ફંડામેન્ટલી જોઈએ કે ઇકોનોમી આપણે જોઈએ કે જે રીતે આપણે રિઝલ્ટ્સ આવતા જોયા, જે રીતે ઓલ અરાઉન્ડ આપણે ગ્રોથ જોઈ રહ્યા છે કમ્પેર ટુ ગ્લોબલ માર્કેટ્સ. પણ ગ્લોબલ માર્કેટ્સમાં હજી પણ સ્ટિકીનેસ છે અને એ કદાચ એક આપણે જોઈ શકીએ છીએ આગળ વધતા, પણ જે રીતે ફેડનું પણ એક સ્ટેટમેન્ટ જે આવ્યું છે એ પ્રમાણે
વિધિન ધ કન્ટ્રી તમે કઈ રીતે ઇન્ફ્લેશન પર આપણે એક નજર રાખી રહ્યા છો, બિકોઝ અહીંયા પણ એક સ્ટિકીનેસ આપણે જોઈ રહ્યા છીએ, ઓલ્ધો ઇટ્સ અ બિગિનિંગ, બટ સાથે સાથે જે ગ્લોબલ કન્ટ્રીઝ છે એની સાથે પણ આપણે ચાલવું પડશે ને એ આપણે સો કોલ્ડ ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન કહી શકાય કે રાધર વીલ હેવ ટુ એ પણ મેન્ટેન કરવું પડશે, એમની સાથે જ આગળ ચાલવું પડશે. તો ઇન્ફ્લેશનની કેટલી વરી આપણને આગળ જતાં કેટલા મહિનાઓ સુધી આપણને સતાવી શકે છે? That's a very difficult question to answer. કારણ કે માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે રિટેલર્સ જે રિટેલ ઇન્વેસ્ટર છે એ એટલો હજી માર્કેટમાં પાર્ટિસિપેશન આપણે થતાં ઓછું જોયું છે, તો એ ક્યારે વધશે? બિકોઝ આ બધું કો રિલેટેડ છે, દેટ્સ વાય ધ ક્વેશ્ચન. See, I know તમારી પણ જે લાઇન ઓફ ક્વેશ્ચનિંગ છે is completely justified, કારણ કે ઓવરઓલ માર્કેટનું ટ્રેન્ડ has been soft, has been going nowhere, no doubt. અને એનું કારણ એ છે કે ઇન્ટરેસ્ટ રેટ્સ ગ્લોબલી વધી રહ્યા છે, ઇન્ડિયામાં પણ વધી રહ્યા છે. હવે 6 મહિના પહેલા લાગતું હતું કે જલ્દી પતી જશે અને કદાચ સેકન્ડ હાફ ઓફ FY23 થી કૂલ ઓફ થવું જોઈએ, પણ એવું થયું નથી. અને રીતના ગ્લોબલ સેન્ટ્રલ બેંક્સ આર ઇન્ક્રીઝિંગ ઇન્ટરેસ્ટ રેટની જે રીતના એ લોકોનું બધી કોમેન્ટ્રી આવે છે, તો એમ લાગે છે કે આખું 2023 એની પાછળ જતું રહેશે. ખ્યાલથી બીજા 6-7 મહિના તો આપણે આવી રીતના જ પ્રેશરમાં કાઢવા પડશે. અને હોપફુલી જેમ જેમ ડેટા ઇમ્પ્રુવ થતો જશે ઇન્ફ્લેશન સાઇડનો, તેમ આઈ થિંક they will start to look at interest rates maybe remaining stable and then actually cutting it. અને ત્યાં સૌથી મહત્વનું જે ઇન્ફ્લેશન ફિગર છે, યુએસ ઇન્ફ્લેશન ફિગર છે, હજી પણ એ સોલિડ આવે છે, વધવાનું આવે છે, પણ એક લેવલે બેઝ ઇફેક્ટ પણ બેઝ ઇફેક્ટ આવવાનું ચાલુ થઈ જશે, એના કારણે ઇન્ફ્લેશન મે અગેન ગો ડાઉન. પણ આ બધી વસ્તુઓ છે ને બહુ મેક્રો લેવલ છે, અને અમુક જાતનું તમારી પાસે એક્સપર્ટીઝ હોય તો જ તમે એની પર સ્ટડીને કમેન્ટ કરી શકશો. ઓલ આઈ કેન સે ઇઝ કે વી આર ફોલોઈંગ ધ યુએસ માર્કેટ, વી આર ફોલોઈંગ ઇન્ફ્લેશન, વી આર ફોલોઈંગ ઇન્ટરેસ્ટ રેટ. અને ધારો કે ત્યાં આગળ થોડું પોઝિટિવ ન્યૂઝ ફ્લો આવે છે તો આપણને અહીંયા કન્વિક્શન આવશે કે ઓકે માર્કેટ આપણું ટર્ન થઈ જશે અને આપણે હવે તેજી કરી શકશું. એટલે ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ આન્સર, બટ તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર રહો, 3 થી 5 વર્ષનું વ્યૂ હોય તો યુ શુડ નોટ વરી ટુ મચ. બટ તમારું શોર્ટ ટર્મ આઉટલુક હોય તો ડેફિનેટલી ઇન્ટરેસ્ટ વિથ ઇન્ફ્લેશન આર વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યુ ટુ મેક ડિસિઝન્સ. એબ્સોલ્યુટલી. તો અત્યારે જે આપણે જે નેક્સ્ટ હવે જે પીરિયડ જોઈશું, અમુક ક્વાર્ટર્સનો મે બી જે છે 5 થી 6 મહિના જો આપણે ચાલીએ તો ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ બને છે રોકાણ કરવા માટે, અને આ લોંગ ટર્મ ઇન્વેસ્ટરે આનો એક ફાયદો લેવો જોઈએ. એવરી ડિપ પર આપણે કહી રહ્યા છીએ કે તમને સારા સ્ટોક્સ મળશે, સારા વેલ્યુએશન્સ પર મળશે. એક એવો જે સ્ટોક છે જે નજરમાં આવે છે અને જે તમે મેન્શન પણ કર્યું, એ ઓટો સેક્ટરની વાત કરીએ તો, અને એમાં પણ બજાજ ઓટો તરફ આપણે નજર કરીએ તો જે સ્ટેટમેન્ટ JP મોર્ગનનો જે રિપોર્ટ આવ્યો છે અને જે રીતે બજાજ ઓટોનું જે આગળ જતાં ગાઈડલાઇન આપ્યું છે કે 2 વ્હીલર્સ હોય, ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ હોય, એમાં જે રીતે લોકોનો રોડ મેપ આવ્યો છે, અને વેલ્યુએશન વાઇઝ આ સ્ટોક ખાસો સારો રહ્યો છે અત્યારે. શું બજાજ ઓટો પર તમારી શું કોલ રહેશે, અને સાથે જ ઓટો સેક્ટરમાં બીજા કયા એવા તમને કાઉન્ટર્સ ગમે છે? જો પ્રીતિ, ઓટો સેક્ટરમાં અમારું ફોકસ અને પોઝિટિવ વ્યૂ 4 વ્હીલર્સ પર છે. It could be passenger cars, could be commercial vehicles also. View is positive on 4 wheelers. So keeping in line with that, જેમ કે મારુતિ છે, મહિન્દ્રા છે, માં વ્યૂ મારો પોઝિટિવ છે. 2 વ્હીલર્સ પર ખાલી આઈશર મોટર્સ પર વ્યૂ પોઝિટિવ છે, કારણ કે ઇટ્સ ઇન ડિફરન્ટ ઝોન, ડિફરન્ટ સેગમેન્ટ ઓલ ટુગેધર. બજાજ ઓટો, TVS મોટર ને બધી અન્ય કંપનીઓ પર થોડો વ્યૂ અત્યારે ન્યુટ્રલ ટુ નેગેટિવ છે. એનું કારણ એ છે કે જે 2 વ્હીલર જે સ્પેસ છે ત્યાં મેક્સિમમ ડિસ્ટ્રપ્શન થવાનું છે, અને ત્યાં આગળ કદાચ નવા વિનર્સ આવી શકે છે ઓન ધ EV સાઇડ. એટલે થોડું અનસર્ટનિટી વધારે છે. બજાજ ઓટો સ્પેશિયલી ઘણા એક્સપોર્ટ પર એ લોકોનું ડિપેન્ડન્સ છે, અને આપણે આ મહિનામાં જોયું હતું કે એક્સપોર્ટ પર ભારે એવો નેગેટિવ ઇફેક્ટ આવી છે, એના કારણે એ લોકોનું વોલ્યુમ્સ ઓછા હતા. So I would be a bit skeptical and a bit cautious on Bajaj Auto and other two-wheeler companies. પણ ઓટો સેક્ટર સ્પેશિયલી 4 વ્હીલર્સમાં ઘણી સારી એવી તેજી દેખાય છે. ત્યાં આગળ વેઇટિંગ લિસ્ટ મહિનાઓ સુધીના છે, અને ત્યાં આગળ જે પ્રીમિયમાઇઝેશનની ટ્રેન્ડ થઈ રહી છે, તો જે એવરેજ રિયલાઇઝેશન પર વેહિકલ છે એ સ્ટેડીલી વધી રહ્યું છે ફોર ઓલ 4 વ્હીલર કંપનીઝ, એન્ડ ધેટ ઇઝ વેરી પોઝિટિવ. અને હવે ઇન્ફ્લેશનરી પ્રેશર ત્યાં ઓછું છે, સ્ટીલ ને
અમુક જે મેટલ પ્રાઇસીસ છે, પ્લાસ્ટિક્સ છે, સ્ટેબલ થઈ ગયા છે, એટલે they are able to manage their operating profits also far better. So with usual disclosure that we and our clients are invested, I would look at Maruti, I would look at Mahindra and Mahindra, and I would look at Ashok Leyland and Eicher Motor. These are the top 4 picks within the auto space. એબ્સોલ્યુટલી. સાથે જે નેક્સ્ટ આપણે અત્યારે જે ન્યૂઝ જે જોઈ રહ્યા છે એ છે મહાનગર ગેસ લિમિટેડમાં આઈજીએલમાં આપણે સમાચાર આવતા જોઈ રહ્યા છે કે જે રીતે જેવી એગ્રીમેન્ટ કર્યું છે જેનેસિસ સાથે ગેસ ડિસ્ટ્રીબ્યુશન માટે અને ઇન્ટિગ્રેટેડ સ્માર્ટ મીટર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ઊભો કરશે. હવે આ બિઝનેસમાં એ નથી, વન ઓફ ઇટ્સ ન્યૂ ફોર ધેમ છે. અને મહાનગર ગેસમાં પણ આપણે જે સમાચાર આવતા જોયા ડે બિફોર યસ્ટરડે, ત્યાં પણ આપણે એક જોઈન્ટ વેન્ચર જોઈ રહ્યા છે, એક્વિઝિશન જોઈ રહ્યા. કઈ રીતે તમે ગેસ પર હવે નજર રાખી રહ્યા છો? શું અહીંયા કોઈ રોકાણની તક છે? ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ, ગેસ ટ્રાન્સમિશન કંપનીઝ પર એવો કોઈક કી આઈ વુડ સે રીઝન નથી કે કી ઇન્ફ્લેક્શન પોઈન્ટ દેખાતો નથી જેના કારણે ત્યાં આગળ મોટી એવી તેજી આવી શકે છે. એન્ડ ઓફ ધ ડે દે આર યુટિલિટીઝ અને એ લોકો એનું નેટવર્ક સેટઅપ કરી નાખે છે. ગુડ કેશ ફ્લો બિઝનેસીસ, નો ડાઉટ અબાઉટ ઇટ, પણ there is some amount of government regulation over there. અને જનરલી અમારી શું હોય વિચારધારા કે કંપની મિનિમમ 20-25% અર્નિંગ્સ ગ્રોથ જ્યાં સુધી દેખાઈ ના શકે ત્યાં સુધી વી વુડ લાઈક ટુ અવોઇડ. અને આ બધી ગેસ કંપનીઓમાં એ જાતની ડાયનામિક્સ તમને જોવા નથી મળી. બટ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ ગેસ કંપનીઝ સર્ટનલી વિલ ડુ વેલ. અને people who prefer safe bets એના માટે ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ આર વેરી ગુડ. Medium to long term, જેમ we'll have more and more electric vehicles, certainly gas distribution companies પર અસર negative આવી શકે છે, but that's much more further in the future. That sentiment may get impacted in the near term because of sale of EV, but I think this is more of a long term phenomena. અને ગેસમાં એવું કોઈ ખાસ કારણ નથી કે આપણે મોટી તેજી જોવા મળશે ત્યાં આગળ. આજે બીજા બધા સેક્ટર્સ છે જેમ કે બેન્કિંગ છે, ઓટોમોબાઈલ ડિસ્કસ કર્યું, અને સૌથી પોપ્યુલર અને મોસ્ટ અટ્રેક્ટિવ સેક્ટર ઇઝ કેપિટલ ગુડ્સ. અને અમુક જે કન્ઝમ્પશન સ્ટોક્સ છે જેમ કે હોસ્પિટાલિટી છે, હેલ્થ કેર છે, એન્ટરટેનમેન્ટ છે, ત્યાં એવી સારી એવી તેજી જોઈ રહ્યા છે આપણે, એટલીસ્ટ ઇન ધી ફાઇનાન્શિયલ્સ. તો મારી રાયમાં એ બધા સેક્ટર્સમાં જ્યાં ગ્રોથ આપણે જોઈ રહ્યા છે, ઇન્વેસ્ટર શુડ ફોકસ ઓવર ધેર and not gas distribution or two-wheeler companies or metal companies or cement companies જ્યાં આગળ હજી રિઝલ્ટ ખરાબ આવે છે. So we to always follow the numbers, અને જે સેક્ટર્સમાં નંબર્સ સારા આવે છે, I think that is the top priority from investment perspective. તમે હોસ્પિટાલિટી સેક્ટર મેન્શન કર્યું અને દેટ હેઝ અ લોંગ વે ટુ ગો. અત્યારના આપણે જોઈએ જે રીતે એ લોકો એક કમાન્ડિંગ પોઝિશનમાં આવી ગયા છે, અને આપણે એ લોકોની સિચ્યુએશન જોઈ છે જ્યારે પેન્ડેમિક થ્રુ આપણે પાસ થયા હતા. કઈ રીતે તમે જોઈ રહ્યા? બિકોઝ ત્યાં પણ આપણે એક મેજર એક્સપેન્શન જોઈ રહ્યા છે. પછી એ મિડ લેવલ કંપનીઝ હોય કે ઇન્ડિયન હોટેલ્સ જેવી કંપનીઝ હોય, કઈ રીતે તમે જુઓ છો અને ક્યાં તમે તમારા મની ઇન્વેસ્ટ કરશો? So I think this is the best ever time for hotel companies. I mean, I have been tracking છેલ્લા 20-30 વર્ષથી જોઉં છું, પણ જે રીતના આ પોઝિશનમાં છે હોટેલ કંપનીઝ, they have never been in this strong position. કારણ કે તો ઘણા વર્ષોથી કોઈ ખાસ નવી કેપેસિટી આવી નથી, નવી હોટેલો આવી નથી, અને ઓક્યુપન્સી લેવલ એના કારણે ઘણી સ્ટ્રોંગ થઈ ગઈ છે. અને આખી દુનિયામાં આઈ થિંક ટ્રાવેલ હેઝ ઇન્ક્રીઝડ. અને જે Airbnb નો જે થ્રેટ હતું, I think that's much lower now than ever before. અને hotel companies are able to increase their tariffs also. અને a high operating leverage business છે એટલે થોડી ઘણી પણ રેવન્યુ વધી જાય, most of it flows to the bottom line કારણ કે લોકોના ઓવરહેડ જનરલી ફિક્સ હોય છે. તો જ્યારે સેક્ટરમાં આપણે આવું સરસ ટર્ન જોવા મળતું હોય, that time I would like to go with the market leader. So again, disclosure, we prefer Indian hotels over all the other hotel companies. અને થોડો ઓપ્ટિકલી તમને થોડો મોંઘો દેખાશે ઓન પ્રાઇસ ટુ અર્નિંગ્સ મલ્ટિપલ, પણ જે રીતના આગળ 3-4 ક્વાર્ટરમાં જે ગ્રોથ આવશે, આઈ થિંક ઇટ બી ફિનોમિનલ. અને મેનેજમેન્ટની સૌથી ખાસ વાત એ છે કે એ લોકોની જે કેપિટલ એલોકેશન પોલિસી છે એ ઘણી સારી કેપિટલ એલોકેશન પોલિસી છે. એટલે દે વોન્ટ ટુ ગો ફોર મોર એન્ડ મોર મેનેજમેન્ટ કોન્ટ્રાક્ટ્સ rather than actually owning the assets. એના કારણે રિટર્ન રેશિયોઝ ઇમ્પ્રૂવ થઈ શકે. રિટર્ન રેશિયોઝ ઇમ્પ્રૂવ થાય તો એનું પોઝિટિવ અસર વેલ્યુએશન પર આવે છે. એટલે વેરી પોઝિટિવ ઓન ઇન્ડિયન હોટેલ્સ.
બીજી પણ કંપનીઓ સારી છે એની અંદર, જેમ કે મહેન્દ્ર હોલિડેઝ છે, લેમન ટ્રી છે. આઈ થિંક they all should do well, but આપણે એક જ સ્ટોક લેવો હોય કે બે સ્ટોક લેવા હોય તો આઈ થિંક better to go with Indian Hotels, maybe Mahindra Holidays, again a disclosure over here. ઓકે, તો ઇન્ડિયન હોટેલ્સ, મહેન્દ્ર હોલિડેઝ, લેમન ટ્રી ઓફકોર્સ, અને આઈ થિંક આ ટ્રાવેલ અને એમાં હોલિડેઝમાં આઈ થિંક આપણે બધા જ કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ, કારણ કે વી ઓલ આર ટ્રાવેલિંગ અને વિથ વેન્ચર્સ વી આર ટ્રાવેલિંગ, કારણ કે આપણે બી ઘરે બેઠા હતા અને કોન્ટ્રીબ્યુશન આપણું પણ છે. આપણે આગળ પણ વાતચીત કરીશું, પણ એ પહેલાં લેવો પડશે બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા. માર્કેટ માસ્ટર્સમાં આપનું ફરી એક વખત સ્વાગત છે, અને આજે આપણે વાતચીત કરી રહ્યા છીએ એલિક્સિર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે. દીપન, અનધર સેક્ટર ઓફકોર્સ આઈટી પર એક નજર કરી લેવી જોઈએ. અહીંયા આપણે ઓફકોર્સ વેલ્યુએશન વાઇઝ આપણે એક સારો એવો સુધાર જોયો છે, પ્લસ લાર્જ કેપ નહીં પણ હવે આપણે મિડ સેગમેન્ટમાં પણ એક નજર રાખવી જોઈએ, કારણ કે આપણે થર્ડ ક્વાર્ટરના નંબર્સ અગર જોઈએ તો એક પોઝિટિવ નંબર્સ અહીંયાથી પણ આપણને જોવા મળ્યા છે બિસાઇડ્સ લાર્જ કેપ કંપનીઝ. કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને અહીંયા કયા એવા પસંદીદા કાઉન્ટર્સ રહેશે? જો આઈ થિંક આઈટીમાં વોટ વી આર સીઈંગ કે એક જાતનું સિલેક્ટિવ સ્ટ્રેટેજી આપણે અપ્રોચ કરવી પડશે, કારણ કે અમુક 3-4 કંપનીઓ છે જેની ગ્રોથ રેટ્સ સિગ્નિફિકન્ટલી હાયર છે એઝ કમ્પેર ટુ ધ રેસ્ટ ઓફ ધ માર્કેટ, અને એ કંપનીઓનું વેલ્યુએશન પણ સારું છે, પણ દે આર ઇન અ વેરી સ્વીટ સ્પોટ, અમુક એવા વર્ટિકલ્સ પર ફોકસ કરે છે જ્યાં હજી આઈટી સ્પેન્ડિંગમાંની કટ્સ જોવા નથી મળી. Usual disclosure again over here, our preference is for companies like KPIT Cummins, Persistent Systems, Coforge. I think if you Tata ELIXIR, I think that અને કદાચ happiest minds જે છે તે. તો if you see over there, બધી કંપનીઓ આ જે 4-5 કંપનીઓની growth rates are much higher than the peer group growth rates. એનું કારણ એ છે કે જે અમુક વર્ટિકલ્સ પર ફોકસ કરે છે ત્યાં હજુ સુધી આઈટી સ્પેન્ડનું કટ આવી નથી. So I would say કે આઈટીમાં સિલેક્ટિવલી તમે મિડ કેપ સ્ટોક્સમાં જ ઇન્વેસ્ટ કરવું જોઈએ. લાર્જ કેપમાં ખાલી ઇન્ફોસિસ સારું લાગે છે because they have been very aggressive in getting new deals, but that can change going forward and other large cap ITs also stocks can also do well.
But for the time being, I think these 4 or 5 companies, I think you make a basket में તમે ખરીદશો તો can give you decent returns. કારણ કે IT ની જે weightage છે ઘણી high છે Sensex માં Nifty માં, and you have to be at least neutral weight within IT sector. But as I said, I think થોડી selective strategy follow કરવી જોઈએ. ઓકે, તો સિલેક્ટિવ સ્ટ્રેટેજી આપણે ફોલો કરવી પડશે આઈટી સેગમેન્ટમાં. લાર્જ કેપમાં ઓફકોર્સ ઇન્ફોસિસમાં આપણે એક નજર રાખી શકીએ છીએ. મિડ સેગમેન્ટમાં અમુક કાઉન્ટર્સ છે એમાં પણ આપણે એક નજર રાખી શકીએ છીએ. પણ એક જે બેન્કિંગ સેક્ટરની આપણે જો વાત કરવી હોય તો PSU બેન્કિંગમાં જોઈએ તો હજી પણ એ રેલી ચાલુ છે ને મે બી હવે આપણે જે નેક્સ્ટ ક્વાર્ટરના પણ નંબર્સ જોઈશું એમાં વધારે પોઝિટિવનેસ જ દેખાઈ રહી છે ઇન્સ્પાઇટ ઓફ ઇન્ટરેસ્ટ રાઇટ્સ. પણ કઈ રીતે તમે પ્રાઇવેટ અને પબ્લિક બેંક વચ્ચે તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ્સ ડિવાઈડ કરશો અને એમાં NBFCsને શું કોઈ જગા આપશો તમે? No, I think we're very positive on banks, NBFCs, અને ઘણી વાર કહી ચૂક્યો છું કે 35-40% of the portfolio banks, NBFCs માં હોવું જોઈએ. I would still prefer કે જે large cap private sector banks છે એમાં જ નિવેશ કરો. I think કદાચ એકદમ ફેબ્યુલસ રિટર્ન નહીં મળે બટ સેફટી ત્યાં જ છે. અને જે રીતના બેન્કિંગ સેક્ટરમાં ડિપોઝિટની રિલેટેડ કોમ્પિટિશન વધી રહ્યું છે, આઈ થિંક ગુડ બ્રાન્ડ્સ, stronger banks will certainly benefit. Usual disclosure, I think we are very positive on the top 3-4 banks: HDFC, Kotak, ICICI, Axis Bank. Mid cap માં એક IDFC First Bank છે which we are very positive on, કારણ કે એ લોકોએ જે રીતના એ લોકોની જે કરંટ અકાઉન્ટ, સેવિંગ્સ અકાઉન્ટની જે આખી ડિપોઝિટ બુક એ લોકોએ ગ્રો કરી છે, that is very impressive. So selectively, I think you could look at buying that bank as well. But generally, I would prefer to go for the large private sector banks. બટ એ વાત પણ સાચી છે કે PSU બેંક્સમાં તેજી આવવાની શક્યતા છે. એક ટ્રેડિંગ રેલી જરૂરથી આવી શકે છે. વેલ્યુએશન્સ અટ્રેક્ટિવ છે અને આ જે અદાણીનું આખું મોટું ક્લાઉડ હતું એ ધીરે ધીરે that cloud is going away. અને પીપલ ઇન્વેસ્ટર્સ એટલીસ્ટનું વિચાર એમ છે કે એની કોઈ ખાસ અસર PSU બેંક્સ પર પડશે નહીં. એટલે ત્યાં આગળ આપણે જે અંડરપર્ફોર્મન્સ જોયું હતું PSU બેંક્સને, એ that may get reversed and they may go back to mean level also. So across the board banks માં સારું લાગે છે. But as I said, safety is in the larger private sector banks. Coming specifically to NBFCs, I think NBFCs ના પણ prospects ઘણા સારા છે. But as interest rates start to harden up and deposits become scarce, so I think banks ને થોડો advantage રહેશે. એટલે I would be a bit neutral to slightly cautious within the NBFC banks, within the NBFC space, especially the નાની NBFCs છે. I would be a bit cautious here. એબ્સોલ્યુટલી. તમે જે બીજું જે એક સેગમેન્ટ કહ્યું છે હેલ્થ કેર સેગમેન્ટમાં તમે ખાસા પોઝિટિવ છો. કઈ રીતે અને કયા કાઉન્ટર્સ તમને ગમે? Healthcare is a really nice long-term secular growth story છે. કારણ કે જેમ જેમ વેલ્થ ઇફેક્ટ ઇન્ડિયામાં વધે છે અને કન્ઝમ્પશન વધશે, there will be more and more spending on healthcare. અને હવે ઘણા બધા લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિઝીઝની પણ ની પાછળ પણ ઘણા ઓપરેશન્સ ને ઘણા પ્રોસિજર્સ થઈ રહ્યા છે, જેના કારણે જે હોસ્પિટલ કંપનીઝ છે એ લોકોની પ્રોસ્પેક્ટ સારી રહેશે. તો વેરી પોઝિટિવ. અગેન ડિસ્ક્લોઝર, અપોલો હેલ્થકેર છે કે નારાયણ રુદ્રાલય છે, આઈ થિંક દે કેમ વિથ ડિસન્ટ સેટ ઓફ નંબર્સ અને એ લોકોનું આઉટલુક પણ ઘણું સારું છે. અને ઓનલી થિંગ ટુ અવોઇડ વુડ બી ઓફકોર્સ ધ ડાયગ્નોસ્ટિક કંપની, જ્યાં વેલ્યુએશન હજી વધારે છે ને ઇન્ટેન્સ કોમ્પિટિશન આવી રહી છે. But on the whole, hospital companies, I think, should do well going forward. જે રીતના નવા procedures and more and more patients are coming in, I think એ લોકોની utilization levels gradually improve થવી જોઈએ. Apollo hospitals in specific, why we want to mention કે એ લોકોની સારી એવી digital strategy છે જે હજુ સુધી completely play out થઈ નથી, but there's good potential over there. અને અપોલો હોસ્પિટલ્સની લાસ્ટ 4-5 વર્ષથી એ લોકોની જે કેપિટલ એલોકેશન પોલિસી છે કે જે રીતના એ લોકો નવી હોસ્પિટલ પર વિચાર કરે છે, that certainly has improved very much. And of course, they have been able to increase their occupancy levels and their yields as well per bed. So these are the two positive trends for Apollo hospitals and also for the entire hospital industry. એબ્સોલ્યુટલી. ઓન ધેટ નોટ, દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.